દુનિયા તો ભલે નમીને ચાલતી, પણ જેની પડખે ભાવનગરની એ જોગણી ઊભી હોય ને, એને દુનિયાના કોઈ કાળનો ડર નથી હોતો. કારણ કે મગર પર સવાર થઈને મારી ખોડલ રસ્તો કરવા નીકળે ત્યારે આખું બ્રહ્માંડ જોતું રહી જાય છે. આ મારો સંકલ્પ છે અને તમે હજુ મને ઓળખી નથી. હું મામડિયા ગઢવીની લાડકી જાનબાઈ છું, જે પાતાળ ચીરીને અમૃતના કુંભ લાવી હતી. તું ભલે મને પથ્થર માનતો હોય, પણ હું એ પથ્થર છું જેની આડે આખું જગત નમે છે. તે ભલે પાપના પોટ બાંધ્યા હોય, પણ જો એકવાર મારા શરણે આવીને પશ્ચાતાપનું એક આંસુ પાડીશ ને, તો તારા સાતેય... ખબરદાર હો કલયુગના કીડા! તે મારા ભક્તના ઘરના આંગણે લોહીના આંસુ પડાવ્યા છે. તે એની લાચારીની મજાક ઉડાવી છે. તે શું ધાર્યું છે કે તારા પાવર અને પૈસાના જોરે તું બચી જઈશ? અરે સાંભળી લેજે, તારા ન્યાયના ચોપડા ભલે તારા ખિસ્સામાં હોતી હોય, પણ તારા મોતનો ફાંસો તો મારી મઢીમાં વણાઈ ગયો છે. તારો વિનાશ હવે નિશ્ચિત છે. તું તારા પાવર પર ઉડતો હોઈશ, પણ યાદ રાખજે, તારા જેવા કેટલાયના પાવર ઉતારવા હું ખોડલ બેઠી છું. ગમે તેવા ગુંડા હોય, પણ જો મારા છેડાને અડ્યો છે ને, તો તારી 7 પેઢીમાં કોઈ દીવો કરવા વાળું નહીં રહે. અત્યારે ભલે તારો સમય હોય, પણ રમત તો હું જ રમીશ, કારણ કે વિજય તો હંમેશા મારી હાકલનો જ હોય છે. દુનિયા તો પગ ખેંચવા તૈયાર બેઠી છે, પણ તું ચિંતા શેની કરે છે? તારી પાછળ આ ખોડલ બેઠી છે, જે હંમેશા તારી રક્ષા કરવા. ભલે તારા લેખમાં સુખ ના હોય, પણ જો હું ખોડલ ધૂણવા માંડું ને, તો વિધાતાના લેખ પણ બદલાવી નાખું. કારણ કે માની લોકો ભલે ગમે તેટલા ખાડા ખોદે, પણ જ્યાં સુધી તારી માથે આ માવતરીનો હાથ છે, ત્યાં સુધી કોઈની તાકાત નથી તને અડવાની. જ્યારે ભાઈ મેરખિયાને ઝેરી નાગે ડંખ માર્યો, ત્યારે પાતાળમાંથી અમૃત કુંભ લેવા માટે આ જોગણીએ મગરની સવારી કરી હતી. દુનિયા ભલે સામે હોય, પણ જો તમારો ભાવ સાચો હશે ને, તો પાતાળ ચીરીને પણ તમારી વારે આવતા આ ખોડલને વાર નહીં લાગે. હું મામડિયા ગઢવીની લાડકી જાનબાઈ, જે શ્રદ્ધાથી મને સાથ કરે છે, તેના માટે હું જળ અને જમીન બંને પર રસ્તો કરી આપું છું. બેટા, દુનિયાના દરવાજે ઠોકર ખાવાનું બંધ કર. એકવાર મારા શરણે આવીને જો, તારા નસીબના તાળા ખોલવા હું બેઠી છું. જેની માથે ખોડલનો હાથ હોય ને, એનો કાળ પણ કાંઈ ન બગાડી શકે. તું હિંમત રાખ, તારી રક્ષા કાજે હું હાજરા હજૂર છું. તું મોઢેથી માંગે એ તો આખી દુનિયા આપે, પણ તારા હૈયાની વાત સમજીને જે વગર માંગે આપી દે, એનું નામ જ ખોડિયાર છે. દુનિયા સામે ભલે તું એકલો હોય, પણ યાદ રાખજે, તારી પાછળ ખોડલ ઊભી છે. વિશ્વાસ રાખજે, તારો વિજય નિશ્ચિત છે. તું ચિંતા છોડ અને મારું નામ લે. તારા અટકેલા કામ પૂરા કરવા હું બેઠી છું. મારા પર વિશ્વાસ રાખ. જેને કોઈનો સાથ નથી મળતો, એને મારો હાથ મળે છે. ભરોસો રાખજે. ગભરાતો નહીં દીકરા, તારો હાથ મેં પકડ્યો છે. હવે દુનિયા તારું કાંઈ નહીં બગાડી શકે. હું હંમેશા તારી સાથે છું. તારો વિશ્વાસ ડગવા ન દેતો. તારા નસીબના બંધ દરવાજા ખોલવા હું બેઠી છું. મારા આશીર્વાદ હંમેશા તારી સાથે છે. તું મને યાદ કરે ને હું ન આવું? બસ સાચા હૈયે સાદ દેજે. તારી પડખે હું ઊભી હોઈશ. હું ખોડલ બોલું છું. જેણે મારા પર અતૂટ શ્રદ્ધા રાખી છે, એના અશક્ય કામોને મેં જ શક્ય કર્યા છે. ડરવાની જરૂર નથી. તારા ધર્મ પર સંકટ આવે અને જો ખોડિયાર ન આવે, તો મારું ગઢડાનું તેડું લાજે. હે માનવ, સત્યના માર્ગે ચાલજે. દુનિયા માટે હું દેવી છું, પણ મારા ભક્તો માટે તો હું એમની માં છું. તારા હૈયાની એક હાકલ પર હું... દુનિયા ભલે કહેતી હોય કે રસ્તો બંધ છે, પણ એ ભૂલી ગયા કે આ જગતમાં એવી પણ શક્તિ છે જે રસ્તો બનાવે છે. અને એ मैं वह शक्ति हूँ जो मगर पर सवार होकर तुम्हारी रक्षा के लिए आती हूँ. याद रखना ए भाई. भला माणस, તારા નસીબના બંધ તાળા ખોલતા આ ખોડલને વાર નહીં લાગે. બસ તારો ભાવ સાચો હોવો જોઈએ.